રાજ્ય સરકારે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂના સેવનમાં છૂટ આપી. ભાજપ પક્ષ નિર્ણયને આવકારી રહ્યું છે તો વિપક્ષને વખોડી રહ્યું છે. અનેક નેતાઓના નિવેદનો આને લઈ સામે આવી રહ્યા છે ત્યારે ગુજરાતમાં આંદોલનનો હીરો બનેલ અલ્પેશ ઠાકોર કે દારૂબંધીનો આધાર બનીને જેમને રાજકારણનો પાયો ચઢ્યો હતો, જેના માટે તેમણે લોકજુવાળ પેદા કરી હતી અને લોકપ્રિય બન્યા હતા, પરંતુ સરકારમાં આવતા જ દેશી દારૂની પોટલીઓ પર રેડ કરવા જનાર આ નેતાના સૂર બદલાયા હોવાની ચર્ચાઓ જોરોશોરોથી છે. એક સમયે દારૂબંધીની વાતો કરનાર અલ્પેશ ઠાકોરે હવે પોતાની જ વાત પરથી જાણે તેઓ ફરી ગયા હોય તેવું દર્શક મિત્રો અભી બોલા અભી ફોક જેવો ઘાટ સર્જાયો છે. સરકારી ગિફ્ટ સિટીમાં આપેલ દારૂબંધીને લઈને ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનું શું કહેવું છે, સાથે જ રાજ્યના પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલાનું પણ આ મુદ્દે નિવેદન સામે આવ્યું છે, તેઓનું આ મામલે શું કહેવું છે, વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, એક સમયે દારૂબંધીના નામથી હીરો બનનાર અલ્પેશ ઠાકોરને સરકારનો આ નિર્ણય યોગ્ય લાગ્યો. જી હા, એક સમયે દારૂ બંધ કરાવવા અલ્પેશ ઠાકોર આંદોલનો કરતા, એક સમયે દારૂના ડાવ પર અલ્પેશ ઠાકોર જનતા રેડ કરતા હતા, ત્યારે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મામલે અલ્પેશ ઠાકોરનું વિવાદાસ્પદ નિવેદન અને દારૂ પાર્ટીને સમર્થન જોવા મળ્યું. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે દારૂની છૂટ મામલે એમ કહ્યું કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધી રહેશે. દારૂબંધીની છૂટ તો હોટલો અને રેસ્ટોરન્ટમાં પણ આપવામાં આવી છે. મારી મુહિમ તો દેશી દારૂની ભઠ્ઠીઓ સામે છે. અલ્પેશ ઠાકોરે કહ્યું કે હું દારૂબંધીનો હિમાયતી છું અને રહીશ. ગિફ્ટ સિટીમાં માત્ર બહારથી આવતા લોકો માટે છૂટ અપાઈ છે, આ કોઈ નવી બાબત નથી. ગુજરાતની અનેક હોટલોમાં આવી છૂટ છે. પરમિટ ધારકો માટે ગુજરાતની અનેક હોટલમાં આ વ્યવસ્થા પહેલેથી છે. ગિફ્ટ સિટીમાં ગુજરાતીઓ માટે છૂટ આપવામાં નથી આવી. કોઈ અમદાવાદથી ગિફ્ટ સિટી દારૂ પીવા આવે એવું નહીં બને. ગિફ્ટ સિટીમાં દારૂની હાથડીઓ નથી ખુલવાની, તેમ તેમનું કહેવું છે. ત્યારે આ મામલે રાજ્યના પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે દારૂબંધીની નીતિ દંભી છે, છૂટ આપવી હોય તો સમગ્ર ગુજરાતમાં આપો. ગિફ્ટ સિટીને બાદ કરતા હાલ જે નીતિ અમલમાં છે તે દંભી નીતિ છે. આજની નીતિ નિષ્ફળ છે અને દારૂબંધીની નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ અપનાવો, જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય. આ નીતિના લીધે ગુજરાત ડ્રગ્સનું હબ બની ગયું છે. ડ્રગ્સના રવાડે ચડેલ યુવાન આખી જિંદગી બરબાદ કરી નાખે છે. કદાચ દારૂના રવાડે ચડ્યો હશે તો પાછો વાળી શકાય, પણ ડ્રગ્સના રવાડે ચડેલ યુવા ધન ખતમ થઈ જાય. તેમનું કહેવું છે કે હું એટલા માટે આગ્રહ કરું છું કે હું પોતે પીતો નથી, કોઈ પીવે એ મને ગમતું નથી, આ નકામું છે તો પણ ચાલુ જ છે. તો સરકાર એવી રીતે જવાબદારી અદા કરે જેથી ગુજરાતનું યુવા ધન બરબાદ ન થાય. ફક્ત રૂપિયાવાળા માટે આ છૂટ ન હોવી જોઈએ, પહેલ કરી છે તો આખા ગુજરાત ગુજરાતમાં છૂટ આપો. દર્શક મિત્રો, આ મામલે શંકરસિંહ વાઘેલાનું વધુમાં કહેવું છે. એવા રિપોર્ટ સામે આવ્યા છે કે દારૂબંધીની નીતિ દંભી છે. મહાત્મા મંદિરમાં પણ છૂટ આપો, ધોલેરા અને ધોરડોમાં પણ દારૂની છૂટ આપો. માત્ર રૂપિયાવાળાને દારૂની છૂટ ન આપો. દારૂની છૂટ આપશો તો સારો દારૂ પીવાશે, સસ્તો દારૂ અને સારો દારૂ મળે તે જરૂરી છે. છૂટ આપવી હોય તો આખા રાજ્યમાં આપો. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરકાર દારૂની છૂટ આપશે. દારૂબંધી દૂર કરવાનો પ્રશ્ન રાજકીય નથી, યુવાધન બરબાદ ન થાય તે માટે પગલાં જરૂરી છે. દારૂની છૂટથી વેપાર વધશે તે નીતિ ખોટી છે, તેમ શંકરસિંહ વાઘેલાનું કહેવું છે. દર્શક મિત્રો, આ મામલે અનેક નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે. લોકો પોતાનો અભિપ્રાય રજૂ કરી રહ્યા છે. આપનું આ મામલે શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.